આજર દાહોદથી કે જ્યાં બાળકી સાથે દુષ્કર્મ અને હત્યા કેસમાં ચુકાદો આવ્યો છે. દોષિતને ફાંસીની સજાનો ઐતિહાસિક ચુકાદો આવ્યો. લીમખેડા કોર્ટે દોષિતને ફટકારી ફાંસીની સજા. વર્ષ 2018માં રણધીકપુર પોલીસ મથકે નોંધાયો હતો ગુનો. કાકાએ 2.5 વર્ષની ભત્રીજી પર દુષ્કર્મ આચર્યું હતું. ભત્રીજીનું અપહરણ કરી દુષ્કર્મ આચર્યા પછી તેની હત્યા કરી હતી. ભત્રીજીને જે 2.5 વર્ષથી એના દાદા પાસે રમતી હતી, તેણીને વેફર અપાવું છું તેમ કરીને તેણીનું અપહરણ કરી અને વેફર લઈ જઈ અને તેને તેણી ઉપર બળાત્કાર કરી તેને મારી નાખી ઝાડી ઝાંખરામાં એને લાશ નાખી ફરાર થઈ જતા તે બાબતનો રણધીકપુર પોલીસમાં ગુનો દાખલ થતાં પોલીસે તપાસ કરી આરોપી અટક કરી અને નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરતા નામદાર કોર્ટે આજરોજ કેસ ચાલી જતાં અમારી સરકાર તરફે આ કેસ સાબિત થયેલો ગણી અને નામદાર કોર્ટે આરોપીને 376ની કલમમાં 10 વર્ષની સજા અને 302 સાથે પુખ્સોની કલમોને સાથે વાંચી આજ ફાંસીની સજાનો